ફ્રેન્ડ, વેલકમ ટુ માય ચેનલ. ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે એવી સ્લીવ ડિઝાઇન જોવાના છે જેને તમે ખૂબ ઝડપથી અને ઓછા કાપડમાં બનાવી શકશો. આ સ્લીવને આપણે બોટમમાં સિમ્પલ આવી રીતે દોરી પાઇપિંગ બનાવેલી છે, પણ શોલ્ડર સાઈડ આવી રીતે પફ બનાવેલો છે અને તે ખૂબ જ ઇઝી રીતે બતાવેલું છે. અને આ સ્લીવ બની ગયા પછી પહેરવાથી તેનો લુક ખૂબ જ સરસ આવે છે. આજના વિડીયોમાં આપણે કટિંગ અને સ્ટિચિંગ બંને જોઈશું. તો સૌપ્રથમ સ્લીવનું કટિંગ જોઈ લઈએ. સ્લીવ કટિંગ કરવા માટે સ્લીવની રેડી લેન્થ 12 ઇંચ રાખવાની છે, એટલા માટે 1 ઇંચ એક્સ્ટ્રા લઈ સિલાઈનું અને અહીંયા માર્કિંગ કરી લઈશું. બીજું માર્કિંગ કરવા માટે જે પાછળના ભાગનો આર્મહોલ હોય તે માપી અને તે પ્રમાણે કરીશું. તેને આવી રીતે પહેલા માપી લઈશું. ઉપરની સાઈડ 1/2 ઇંચ છોડી અને પૂરા રાઉન્ડમાં સ્લીવને આવી રીતે આર્મહોલને માપ કરી લેવાનું છે. અત્યારે 10 આવે છે. આ સાઈઝ પ્રમાણે આર્મહોલ 10 આવે છે, તો આપણે 1 ઇંચ માઇનસ કરી અને 9 રાખી અને બીજું માર્કિંગ કરી લઈશું. અત્યારે આપણે બોડી માપ લીધેલું છે, એટલા માટે બોટમ 11 ઇંચ છે તેનું હાફ કરીશું, એટલે 5.5 ઉપર માર્કિંગ કરી લઈશું અને 1.5 ઇંચ સિલાઈનું રાખીશું. સ્લીવની જે ડિઝાઇન બનાવવાની છે તેમાં બોટમમાં આપણે કશું નથી કરવાનું. ઉપરની સાઈડ પફ બનાવવાનો છે, પ્લીટ્સ લઈ અને પફ બનાવવાનો છે, એટલા માટે અહીંયાથી 2 ઇંચ ઉપર લઈ અને બીજું માર્કિંગ કરીશું. જે આપણે લેન્થનું માર્કિંગ કર્યું છે તેનાથી 2 ઇંચ ઉપર લઈ અને માર્કિંગ કરી લઈશું. આપણે પ્લીટ્સ લેવાની છે, એટલા માટે જે આપણે માપ લઈ અને માર્કિંગ કરેલું છે તેની 12થી માર્કિંગ કરીશું. અહીંયા 3.5 ઉપર માર્કિંગ કરી અને ત્યાંથી 1.5 ઇંચ લેશું. અને આ જે લાઈન છે તેને અહીંયા જોઈન્ટ કરી લઈશું. નીચેના માર્કિંગ જોડે પહેલા જોઈન્ટ કરી લેવાની છે. હવે આપણે જ્યારે સ્લીવનો શેપ આપીએ ત્યારે આ લાઈન ઉપર નથી કરવાનો. આ જે માર્કિંગ કર્યું છે ત્યાં સુધી આપવાનો છે. તમે વ્યવસ્થિત સમજી શકો એટલા માટે આ લાઈન ડ્રો કરી છે. અહીંયાથી શરૂ કરી અને અહીંયા સુધી આપીશું. સ્લીવનો ડ્રો આવી રીતે થશે. આ જે માર્કિંગ છે તે આપણે કટ કરીશું અને તેના પહેલા અહીંયાથી અહીંયા સુધી જોઈન્ટ કરી લઈશું. સ્લીવને આવી રીતે અહીંયાથી કટિંગ શરૂ કરી અને કટિંગ કરી લઈશું. ત્યારે ફ્રન્ટ ભાગનો શેપ નથી આપવાનો, સ્લીવ કટિંગ કરી લીધા પછી આપીશું. અને આને ઓપન કરી અને ફ્રન્ટનો શેપ આપી લઈશું, એટલું ડાઉન કરી લઈશું. ફ્રન્ટમાં આટલો ભાગ ડાઉન કરી લીધો છે જેથી સ્લીવ વ્યવસ્થિત બને. આવી રીતે પૂરી સ્લીવ કટિંગ થઈ ગયા પછી સ્લીવનું સ્ટિચિંગ કેવી રીતે કરવાનું તે જોઈશું. સ્લીવ કટિંગ કરી લીધા પછી હવે સ્લીવનું સ્ટિચિંગ જોઈશું. તેના માટે આ પાઇપિંગ રેડી કરેલી છે. આ અંદરની સાઈડ છે અને આ બહારની સાઈડ છે. અહીંયાથી સ્લીવની રાઈટ સાઈડ આવી રીતે પાઇપિંગ રાખી અને પૂરામાં સિલાઈ લગાવી લઈશું. આવી રીતે સ્લીવના બોટમમાં પાઇપિંગ લગાવી લીધા પછી હવે આ પાઇપિંગને અંદરની સાઈડ આવી રીતે ફોલ્ડ કરી લઈશું અને ફોલ્ડ કરી અને અહીંયા 1 દાંતીનું માર્જિન રાખી પૂરા બોટમમાં સિલાઈ લગાવી લઈશું. આવી રીતે બોટમ રેડી કરી લીધા પછી હવે સ્લીવને સેન્ટર કટ આપીશું. આપણે પફ સ્લીવ બનાવવાની છે, એટલા માટે સેન્ટર કટ આપી અને પછી કુર્તી જોડે સ્લીવને જોઈન્ટ કરીશું. કુર્તી જોડે સ્લીવ લગાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, જે ઊંડો ભાગ કાપેલો હોય તે ફ્રન્ટ સાઈડ આવે તે રીતે ધ્યાન રાખી અને પછી લગાવવાનો. આ રીતે રાખી અને સ્લીવનો જે સેન્ટર કટ છે ત્યાં પિન કરી લઈશું. આવી રીતે પિન કરી અને અહીંયાથી સ્લીવ લગાવતા જવાનું. આવી રીતે લગાવતા જવાનું અને જેટલું કાપડ બચે તેની અહીંયા પ્લીટ્સ લઈ લઈશું. એ જ રીતે સામેની સાઈડ પણ કરી લઈશું. તો તમે જોઈ શકો છો સ્લીવ લગાવી લીધા પછી કેટલો સરસ પફ રેડી થયો છે. જ્યારે પફ સ્લીવમાં આવી રીતે પફ ઊંચો રહે ત્યારે તેનો લુક વધારે સારો આવે છે. તો ફ્રેન્ડ્સ, તમને આ પફ સ્લીવની ડિઝાઇન કેવી લાગી? જો પસંદ આવી હોય તો મને કમેન્ટ કરીને જણાવો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી તમે પણ આવા જ નવા વિડીયો જોઈ શકો. તો આવી જ નવી ડિઝાઇન સાથે ફરી મળીશું. થેન્ક યુ.